આજે પ્રભુની અજાયબ જેવી દયા અને કૃપામાં હું સીએનઆઈ એનએસબી ચર્ચ પ્રભુ મંદિરમાં આવી શક્યો. હું આ મંડળીનો સભ્ય છું અને મને ખબર છે કે 2023 અને 24ના વર્ષમાં અમે અમારા ચર્ચની મંડળીની 50મી જયંતીની ઉજવણી કરી રહ્યા છીએ. જે પ્રભુ ઘરમાં હું અત્યારે ઊભો છું એ પ્રભુ ઘરના પણ 40 વર્ષ થયા છે. અને આ બધા આનંદના અવસર નિમિત્તે અમારી સંડે સ્કૂલના આગેવાનો, અમારી પાસ્ટરેટ કમિટી અને અમારી મંડળીના પાલક સાહેબ અને આગેવાનોએ વડોદરાના ભાઈ સંજય મસીનો કોન્ટેક્ટ કર્યો. તેઓ એક નવોદિત કહી શકાય, નવા પ્રકારનો અભિગમ દર્શાવનાર અથવા જણાવનાર, એ પ્રમાણે કાર્ય કરનાર એ પ્રભુના સેવક છે. અને એમના પત્ની પ્રેરણાબેન પણ અને દીકરો પણ એમાં સામેલ છે. તેઓ ગુજરાતભરમાં જુદા જગ્યાએ જાય છે અને તેઓ પોતે ખાસ પ્રકારના નૂતન સૃષ્ટિ સર્જનના અભિગમ સાથે બાળકોમાં ખૂબ રસ લે છે અને પ્રભુના વચનને કોઈ મરડતા નથી, વિકૃતિ કરતા નથી, પણ જે છે તેને બહુ જોરદાર રીતે પવિત્ર આત્માના સામર્થ્યમાં તેઓ રજૂ કરવાનો અને વિશેષ કરીને બાળકોના જીવનોમાં જેની લાસ્ટિંગ ઇફેક્ટ, આજીવન અસર રહેવાની છે, તેઓ મધ્યે તેઓ ખાસ પ્રકારનું કાર્ય કરે છે. એ સંદર્ભમાં આ ક્રિએશન વીકનો આખું ઉજવણીના સંદર્ભમાં આ જે વ્યવસ્થા કરવામાં આવી છે એ બહુ મહેનત માગી લે એવું કામ છે. તમામ વર્ગના બાળકો, તમામ વયના બાળકો, એ નાના બાળકો છે કે પછીથી સિનિયર વર્ગના બાળકો છે, એ બધાને ઉપયોગી એ રીતે સુંદર મજાના પુસ્તકો પણ તૈયાર કરવામાં આવ્યા છે, બાળકોને માટે પણ અને શિક્ષકોને માટે પણ. અને સાચા અર્થની અંદર આ પ્રભુનું જે સર્જન છે એ સર્જનને અનુલક્ષીને આ ક્રિએશન વીકની ઉજવણી અમારી મંડળી આ ગોલ્ડન જ્યુબિલી સેલિબ્રેશનના ભાગરૂપે કરી રહી છે. તે નિમિત્તે હું આશીર્વાદ આપું છું, અભિનંદન પાઠવું છું સંજયભાઈને. અને મને ખાતરી છે કે એ એડન વાડીથી શરૂ થયેલું પ્રભુનું સર્જન એ આખરે આ વધસ્તંભને કારણે નવા યરુશાલેમ ને નવી પૃથ્વીમાં પરિણમવાનું છે. આ બહુ ગજબની વાત છે. પ્રભુ સતત કાર્ય કરતા રહેશે, પ્રભુ સતત નવ સર્જન કરતા રહ્યા છે. હવે ક્રિએશન વીકના છેલ્લા 2-3 દિવસ જ બાકી રહ્યા છે એ મને ખાતરી છે કે મોટી સંખ્યામાં બાળકો આવશે જ, તેઓ આશીર્વાદિત થશે જ અને પ્રભુના મહિમાને માટે આ ક્રિએશન વીકનો આશીર્વાદ તેઓ આજીવન માણતા રહેશે એ મારી શુભેચ્છા અને પ્રાર્થના છે. મે ગોડ બ્લેસ યુ. ફરીથી કોંગ્રેચ્યુલેશન અને ફરીથી સંજયભાઈ પરિવાર થેન્ક યુ વેરી મચ એન્ડ ગોડ બ્લેસ યુ. ગોડ બ્લેસ યુ.